नमस्कार विद्यार्थी मित्रों, वेद केरियरना डिजिटल प्लेटफॉर्म पर थी हूँ परेश विरड़िया आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छूँ। मित्रों, आज आप जो टॉपिक चाली रो फाइव मिनिट फाइव क्वेश्चन में आज आप आग एम चर्चा सवालों करवाना छे। तो बात करिए प्रथम प्रश्न की, तो प्रथम प्रश्न आपने आपेलो कि श्री कृष्ण कई नगरी वसावी थी। ऑप्शन ए मथुरा, ऑप्शन बी गोकुल, ऑप्शन सी डाकोर अने ऑप्शन डी द्वारका। तो एमांथी आपणो जवाब शुं आवशे? तो श्री कृष्ण ए छे ई कई नगरी वसावी हती, तो के द्वारका छे ए वसावी हती। जो मित्रों वात करीए श्री कृष्णनी, तो श्री कृष्ण छे ई गोकुल मथुरा, एटले के गोकुल मथुरा हालमां क्यां आवेलू छे? तो के उत्तर प्रदेश एटले के यूपी त्यां आवेलू छे, अने त्यां ज कृष्णनो जन्म थयो हतो। अने त्यांथी ज्यां बे व्यक्ति आवशे जरासंघ अने बीजे व्यक्ति हता शिशुपाल। मित्रों आ बन्ने नाम छे एमां इतिहासमां घणी बधी असमंजसता जोवा मळे छे, पण आ बे नाम छे ई वान्य वधारे गणवामां आवे छे कि आ बे व्यक्तिओना त्रासथी अवारनवार श्रीकृष्णना उपर आक्रमण थवाथी श्रीकृष्ण छे ई पोते त्यांथी यूपी एटले के गोकुळ मथुरा छोड़ीने पोते छे ई सौराष्ट्र तरफ प्रयाण करे छे अने सौराष्ट्रमां आवे छे। अने सौराष्ट्रमां ए समये एक राजा होय छे रेवत, रेवतक। तो आ रेवतक छे एमनी साथे युद्ध थाय छे अने श्रीकृष्णनी जीत थाय छे। अने रेवतकनी जे राजधानी हती, जे गुजरातनी कही शकाय प्रथम राजधानी, जेनुं नाम हतुं कुशस्थळी। अने आ कुशस्थळीनुं समारकाम करीने द्वारका अथवा द्वारावती के द्वारामतीनी स्थापना करे छे। तो कृष्ण ए कई रीतना द्वारकानी स्थापना करी, तो एनो कंईक इतिहास आवो जोवा मळे छे। अने अहींया छे ई पाछळथी पोतानी राजधानी बनावे छे, अने एवी लोकवायका पण तेनी साथे जोड़ायेली छे कि ज्यारे कृष्णनुं मृत्यु थयुं त्यारे आ द्वारका छे ई पाछळथी पाणीमां डूबी गई हती, एवी लोकवायका पण जोड़ायेली छे। आगळ जोईए प्रश्न नंबर बे। तो प्रश्न नंबर बे आपने आपेलो छे, स्वामी दयानंद सरस्वतीनो जन्म क्यां थयो हतो? ऑप्शन ए वीरपुर, ऑप्शन बी वड़ताल, ऑप्शन सी टंकारा अने ऑप्शन डी वर्तो। तो स्वामी दयानंद सरस्वतीनो जन्म छे ए क्यां थयो हतो? तो के टंकारामां एमनो जन्म थयो हतो। आ टंकारा छे ई क्यां आवेलू छे? तो के मोरबी जिल्लामां आवेलू छे। टंकारा छे ई कया जिल्लामां आवेलू छे? तो के मोरबी जिल्लामां ते आवेलू छे। आ स्वामी दयानंद सरस्वतीनी वात करिए तो के एमनो जन्म छे ई गुजरातमां थयो हतो, पण तेमनुं मृत्यु छे ए क्यां थयुं हतुं? तो के अजमेर, एटले के राजस्थानमां तेमनुं मृत्यु थयुं हतुं। आ सिवाय आमांथी सवाल आपने पूछाय छे कि स्वामी दयानंद सरस्वतीनुं मूळ नाम शुं हतुं? तो आपणे मूळ नाम उपरथी याद राखीशुं मित्रो, मूळ शंकर स्वामी दयानंद सरस्वतीनुं नाम हतुं, मूळ नाम हतुं। अने आ स्वामी दयानंद सरस्वतीए एक संस्था स्थापी थी, जे क्यारे स्थापी हती? तो के 1875 में। कई संस्थानुं नाम शुं हतुं? तो के आर्य समाज। तो कदाच एवो सवाल पूछाय आर्य समाजनी स्थापना कोणे करी हती? स्वामी दयानंद सरस्वती। अने क्यारे करी हती? तो 1875 तेमनी स्थापना करी हती। मित्रो आगळ वात करीए प्रश्न नंबर 3। प्रश्न 3 छे, विश्वनो विख्यात जादूगर अने सवाया गुजराती के लालनुं मूळ नाम शुं छे? तो ऑप्शन ए कनुलाल, ऑप्शन बी कांतिभाई, ऑप्शन सी कांतिलाल अने ऑप्शन डी कनुभाई। तो आमांथी जवाब आपणो शुं छे? तो के भाई के लाल, एटले के कांतिलाल, जेमनुं मूळ नाम छे अने पोते एक गुजरातमां गुजराती हता, अने एमनो जन्म क्यां थयो हतो? तो के बगसरा, आ बगसरामां एमनो जन्म थयो हतो।
અને પોતે કેમ કહી શકાય ગુજરાતી હોવાનું ઘણું બધું સન્માન ગુજરાતને આપ્યું હતું. તે પોતે દેશ વિદેશમાં એટલે કે ભારતમાં તો ખરા જ પણ ભારત બહાર પણ પોતે છે એ જાદુગર કળા માટે પોતે ખૂબ જ જાણીતા હતા. અને એવું કહેવાય છે કે પોતે 16 વર્ષની ઉંમરે પોતે જાદુગરના એમ કહી શકાય કે આ કામ કરવા લાગ્યા હતા. તો અને યાદ રાખીશું, જન્મ છે એ બગસરામાં અને મૃત્યુ એમનું અમદાવાદમાં થયું હતું. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. સાબરમતી નદી ક્યાંથી નીકળે છે? તો આપણે સાબરમતી નદી ક્યાંથી નીકળે છે તો એના ઓપ્શન જોઈએ. એ અરવલ્લી પર્વત, બી અમરકંટક પર્વત, ઓપ્શન સી મેકલ પર્વતમાળા અને ડી મહદીવંત ટેકરીઓમાંથી. તો આમાંથી કયો જવાબ આવશે સાબરમતી નદીમાં? તો યાદ રાખીશું અરવલ્લીની પર્વતમાળા, ત્યાંથી સાબરમતી નદી નીકળે છે. આ સાબરમતી વિશે થોડીક માહિતી જોઈએ મિત્રો. તો કે આ સાબરમતી નદી ગુજરાતમાં પ્રવેશે છે અને પોતે એમના બે મહત્વના સ્થળ સાબરમતી નદીના કિનારે શહેરો આવેલા છે. તો કયા કયા? તો એક તો કહી શકાય અમદાવાદ અને બીજું ગુજરાતની રાજધાની એટલે કે ગાંધીનગર, જે સાબરમતી નદીના કિનારે આવેલું છે. મિત્રો જો સાબરમતી જોવા જઈએ તો બે નદીઓના સંગમથી નામ પડેલું હોય એવું કહેવાય છે. એક તો સાબર અને હાથમતી, આથી એને શું કહેવાય છે? સાબરમતી એવું આપણે કહેવામાં આવે છે. આ સાબરમતીની વાત કરીએ તો ગુજરાતમાં તેમની લંબાઈ કેટલી છે? તો કે 371 કિમી, એટલે કે એમ કહી શકાય કે સૌથી લાંબી ગુજરાતની નદી પૂછાય તો કઈ આવશે? સાબરમતી આવશે. પણ એમ પૂછાય કે ગુજરાતની સૌથી મોટી નદી તો એ આવશે નર્મદા. સૌથી મોટી નદી પૂછાય તો નર્મદા આવશે અને સૌથી લાંબી નદી પૂછાય તો કઈ આવશે? સાબરમતી. આ સાબરમતી નદીના કિનારે જ મિત્રો એક 7 નદીઓનો સંગમ થાય છે ધોળકા તાલુકામાં, અને ત્યાં 7 નદીઓનો સંગમ થાય છે. તો જોઈએ કઈ કઈ. એક તો સાબરમતી, બીજું હાથમતી, મેસો, વાત્રક, ખારી, સેઢી. તો આ રીતના છે એ સાબરમતી નદીના કિનારે સાબરમતી, હાથમતી, મેસો, માજમ આવશે, ખારી અને સેઢી, આટલી નદીઓનો સંગમ થાય છે. અને ત્યાં કાર્તિક પૂર્ણિમા મેળો ભરાય છે. કયો મેળો ભરાય છે? તો કે વૌઠાનો મેળો ભરાય છે. એટલે કે આ વૌઠા ગામે, ધોળકા તાલુકાના વૌઠા ગામે 7 નદીઓનો સંગમ થાય છે અને આ 7 નદીના સંગમને કિનારે જ એવું કહેવાય છે કે ત્યાં કાર્તિક પૂર્ણિમાના દિવસે મેળો ભરાય છે અને એ વૌઠાનો મેળો કહેવાય છે. અને ત્યાં ગધેડાઓની મોટા પાયે લે વેચ કરવામાં આવે છે. તો મિત્રો જ્યારે આપણે નદીતંત્ર જોશું ત્યારે આપણે સાબરમતીની ડિટેલમાં માહિતી લઈશું. પણ આપણે આમાંથી એક છેલ્લો પ્રશ્ન યાદ રાખીશું કે સાબરમતી નદી છે એ ક્યાં એમનો અંત આવે છે? તો કે ખંભાતના અખાતમાં તેમનો અંત આવે છે, એટલે કે ખંભાતના અખાતને મળી જાય છે. તો મિત્રો આ સવાલમાંથી આપણે આટલી માહિતી યાદ રાખીશું. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. પ્રશ્ન 5 છે, ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો એ પ્રથમ રાજ્યપાલ આપણે પૂછેલા છે. તો કે ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ એ મહેંદી નવાઝ જંગ, બી શ્રીમન નારાયણ, સી પીએન ભગવતી અને ડી નિત્યાનંદ કાનુનગો. તો ઓપ્શન આવશે એ, કે જેમનો જન્મ ક્યાં થયો હતો? તો કે હૈદરાબાદમાં એમનો જન્મ થયો હતો. તેને અને ગુજરાત રાજ્ય જ્યારે અસ્તિત્વમાં આવ્યું કે 1 મે 1960ના રોજ, તો ત્યારે એમના પ્રથમ રાજ્યપાલ કોણ બન્યા હતા? તો કે મહેંદી નવાઝ જંગ.
મિત્રો, તમારે કોમેન્ટ બોક્સમાં જવાબ જ આપવાનો છે કે ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા હતા. અને મિત્રો, આ પીએન ભગવતીની વાત કરીએ તો એ પ્રથમ કાર્યકારી રાજ્યપાલ હતા, અને નિત્યાનંદ કાનુનગો છે એ આપણા ગુજરાતના બીજા રાજ્યપાલ હતા, અને શ્રીમન નારાયણની વાત કરીએ તો એ ગુજરાતના ત્રીજા રાજ્યપાલ, પણ જો ક્રમની દ્રષ્ટિએ પૂછાય તો યાદ રાખીશું ચોથા રાજ્યપાલ આવશે. એટલે કે પ્રથમ મહેંદી નવાઝ જંગ, બીજા નિત્યાનંદ કાનુનગો, ત્રીજા પીએન ભગવતી જે કાર્યકારી છે, અને ચોથા કોણ આવશે? શ્રીમાન નારાયણ. તો મિત્રો, આ સવાલમાંથી આપણે આટલી માહિતી યાદ રાખવાની છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો, જેથી તેમને પણ આ માહિતી ખૂબ જ ઉપયોગી બની રહે. આ વિડીયોમાં આપણે આટલું રાખીએ. જય હિન્દ, જય ભારત, અસ્તુ.